મને થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, હાડકચર તાવ છે, ગળું એકદમ બળે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મસ્ત મજામાં ને? અમે પણ હું ધ્યાના મસ્ત મજામાં છીએ. નરેન્દ્ર ગયા છે દુકાને અને અત્યારેમાં જો સવારમાં 8:30 વાગ્યા છે અને સવારમાં રોટલી ઘણી બધી બની ગઈ છે. તો આટલી બધી અત્યારમાં રોટલી કેમ? તો જે RSS વાળા રાષ્ટ્રીય સેવા સંઘ લોકોનો જે અત્યારે અહીં મીટિંગ થવાની છે ધ્રોલમાં, તો એ લોકો માટે આપણે જેટલી બનશે એટલી સેવા આપીશું. તો જે એક ભાઈ આવ્યા હતા અને કીધું હતું કે 15 રોટલી બનાવી દેજો, તો આપણે 15 ને બદલે 17 રોટલી બનાવી છે એના માટે. અને આપણે જેટલી બનતી સેવા થશે એટલી આપણે કરવાની. આપણે ઘર બેઠા સેવા થાય છે કે રોટલી બનાવી દો, તો આપણે એટલું તો કરી જ શકીએ ને. તો અત્યારમાં જો રોટલી બનાવી દઉં છું, અને જેમ આપણે ઘી ઘરે લગાવી એ જ રીતની રોટલીને ઘી લગાવીને જ મોકલવાની, કેમ કે એ લોકો બપોરે જમવાના છે તો રોટલી કડક ન થઈ જાય. આ એક તો ગેસની રોટલી હોય અને બપોરે જમે ત્યાં જો પવનમાં બેગમાંથી બહાર કાઢે તો કડક થઈ જાય, એટલે ચોપડવાની. કાલનો વિડીયો કેવો લાગ્યો તમને? કમેન્ટ કરજો. હજી અમને મેરેજનો થાક તો હજી ગયો જ નથી, હજી થોડો છે જ. મેરેજ 2 દિવસના, થાક કેટલા દિવસનો? અઠવાડિયાનો. તો આ રોટલી તૈયાર છે થપ્પો કરીને, અને આને હવે વ્હાઈટ બેગમાં ભરી દઈશ, એટલે સરસ રોટલી એવી ને એવી ખમી રહીએ. ઘરનું બધું જ કામ બાકી છે, વાસણ કચરા પોતા. ત્યાંના એ ઉઠી સાથે ઉઠી છે, એટલે હજી કંઈ કામ જ આજ તો થયું નથી. હવે કરીશું બધું કામ. ધ્યાનું ત્યાં ઘીના મિલ્કને લઈને નીકળ્યા બેન. કઈ બાજુ જાવ? હા, ત્યાંનો દસ્તો ન લેવાય, પગમાં આવશે. બચો એમાં ખંડાઈ કોઈ દી. જો આ ડ્રોવર ખોલીને બેસી ગઈ. લાવો બાઉલ ને લાવો. જો અત્યારમાં લાઈટી લઈ ગઈ જો લાવો. હા લાવ માં દીકો. શું કરેશ? લસણ ખાંડેશ? આપણે જોઈને એવું જ કરે છે, એમ ટુ સેમ. નહીં લાવો માં દીકો, લાવો એ લાવ. હવે દેતી નથી, થોડીક વાર રમવા દેવી જોઈશે. જો પગમાં આવ્યો ને તો રોવાનું થશે. દે ને, રોઈશ પછી. હે આ બેગમાં ભરી દઉં. રોટલીને સુકવી હતી એટલે પરસેવા વાળી ન થાય. આ રીતે થઈ ગઈ છે ને. આ લોકો સ્પેશિયલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બેગ આપી ગયા છે, એમાં ભરીને રાખી દેવાની છે. એક ભાઈ કલેક્ટ કરીને લઈ જશે. બસ ગયા બેગમાં સરસ ગરમ રોટલી. એટલે આમ થાળીને દીધી. સરસ આ રાખી દઉં છું. આ ભાઈ આવશે એટલે લઈ જશે. શું ખાવ? કેને મમ ખાવું? એને ખાવું? એને ખવડાવું? હા પણ ખોલી દઉં. ઉભી રામ ખોલી દઉં. હા ખવડાવે ને. કેને મમ ખવડાવેશ તો? હે ઢીંગા ડાગલાને એને મમ ખવડાવવું. આ સોફા ઉપર પાણી ઢોળ્યું ને કેટલાય કામ કરી નાખ્યા છે ને. હે કેને ખવડાવવું?
હવે જો ટેડી બિયરને મમ ખવડાવે હે કેને ખવડાવી દે એનું એ મમ ખવડાવ બધી તું ખવડાવ નથી ખવડાવું આ પડી જઈશ તું હરખી બીજા કાંઈ નહીં હોય રમવામાં દીકો હા હા કેટલાય નાટક કરશે 11 વાગી ગયા છે અને મને થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે હાડકચર તાવ છે ગળું એકદમ બળે છે તો દાળ ભાત હવે મૂક્યા છે ગેસ ઉપર તો દાળ ભાત ખાશું હે દેના દાળ ભાત ખાવા હે રમે જો ધ્યાન એકલી સોફે ચડે ને રમે ને ખાય ને પીવે ને ડાગલા ને રમાડે ને એવું કરે બાકી દાળ ભાત થાય એટલે ખાઈને સૂઈ જવું આજે એનર્જી જ નથી શરીરમાં એટલું ગળા ખરાબ થઈ ગયું હા તેનું હા દીકું હે શું હા પપ્પા નથી પૂછું બીજા કોઈ વરણ વાગે એટલે એમ કે પપ્પા નથી પૂછું રસોઈ બનાવવાની પણ અડપ નથી પણ તોય એમ થાય કે આ લોકો કંઈક બનાવું તો જોશે જ આમાં ભાત તો મૂકી દીધા છે અને આમાં દાળ મૂકવાની છે તો બસ દાળ ભાત રેડી કરીને રોટલીનો લોટ તો બાંધેલો જ છે સવારનો આજે તો રોટલી કરી નાખશું ફટાફટ એનો બોલવાની પણ અડપ ન થતી આ કેરી લીધી છે પણ હવે કેરીનો રસ કાઢવાની અડપ નથી થતી પાછી મૂકી દે કદાચ હા જો પાઈ એમ કે આમ રમ મમ્મા ના હો માર કાંઈ રમવું નથી આવું કાંઈ દોડી કરવાની ને અડપે ન કરીશ હા હા તું રમો મારો દીકો તું રમો બચું વાહ ભાઈ વાહ મારો દીકો તો એવો ડાયો હા એકલો રમે વાહ